नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण चार प्रकरण पांच अनिता अने मधमाखी ए एकमन अभ्यास पाठ्यपुस्तक द्वारा करीशू। तो जो विद्यार्थी मित्रों, आ शू आ मधपूड़ो है। अपने आगना वीडियो में जुड़ू ने आ मधपूड़ो है, आ मधमाखी है। मधपूड़ा में घनी बड़ी मधमाखी हो एक तेमा ए बधी मधमाखीओ में एक ज मधमाखी होय छे, ते राणी मधमाखी होय छे। अने बीजी बधी मधमाखीओ कामदार मधमाखीओ होय छे। बीज कामदार मधमाखीओ जे होय छे ते फूलोमांथी रस चूसीने मध भेगू करे छे अने मधपूड़ानी रचना करे छे। अने राणी मधमाखी होय छे ते ईंडा मूके छे। तो हवे आपणे विद्यार्थी मित्रों अनिता विशे जोईशुं कि अनिता कोण छे, ते क्या रहे छे अने शू करे छे। तो जोईए विद्यार्थी मित्रों, अनितानुं पूरुं नाम अनिता खुशवा छे। ते क्या रहे छे? बोचाहा गाममां। तमने प्रश्न थतो हशे विद्यार्थी मित्रों कि बोचाहा गाम क्यां आव्युं हशे? तो बोचाहा गाम बिहार राज्यमां, जेम आपणुं गुजरात राज्य छे ने तेम आपणा भारत देशमां बिहार नामनुं राज्य आवेलुं छे। ते बिहार राज्यमां मुजफ्फर जिल्लामां अनिता रहे छे। ते कोनी साथे रहे छे विद्यार्थी मित्रों? तो ते तेना माता पिता अने तेना बे नाना भाईओ साथे गामडामां रहे छे। अनिता ने बे नाना भाई बहन ने एना भाईओ अने अनिता एम त्रण ते त्रण भाई बहनों छे। ते कॉलेज में भणवा जाय छे, तेनी साथे साथे नाना बाळकोने पण भणावे छे अने पैसा मेळवे छे। ते मधमाखीओनो उછેર पण करे छे। विद्यार्थी मित्रों, बिहार राज्य अपने भारतना नक्शा द्वारा शोधीए कि बिहार राज्य क्या आवेलू छे। जो विद्यार्थी मित्रों, आ भारतनो नक्शो छे, आपणो आ भारत देश छे, तेमां बिहार राज्य क्या आव्युं छे? अहीं अहीं आव्युं छे बिहार राज्य। बिहार राज्य अहीं आव्युं छे। अपना भारत ना बदा जुदा जुदा राज्यों छे। बिहार अनिता क्या रहे छे? आ बिहार राज्य। बिहार राज्य में मुजफ्फरपुर नामनो जिल्लो आवेलो छे, तेमा पोचाहा नामनो गाम छे, तेमा अनिता खुशवा रहे छे। तो आ बधु कई सहेलू नथी। अनिता नानी हती त्यारे शू करती हती तमने खबर छे? नानी हती त्यारे बकरियों चरावा जती हती। तेने बकरियों चरावा माटे पण जवू पड़तुं हतुं वगड़ामां के सीममां। मारे तो शाळाए जवू हतुं, परंतु मारा माता पिता ने छोकरियों शाळाए जाय ए न गमतुं हतुं। अनिता शुं कहे छे? तो मने शाळाए जवानी खूब ज इच्छा हती, पर मारा माता पिता मने शाळाए जवा देता नहोता, केम के तेमने छोकरियों शाळाए जाय ते बिलकुल पसंद नहोतुं। आ एक साची घटना छे, एक सत्य घटना छे। ते शाळामां जई भणी गणीने आगळ वधती छोकरीओ माटे अनिता खुशवा एक आदर्श छे। जे छोकरीओ शाळामां जईने भणी गणीने आगळ वधे छे, आगळ वधवा मांगे छे, ते छોકરીઓ માટે અનિતા ખુશવા છે તે એક ચમકતા તારા જેવી છે। તેમનાથી તેમને ઘણું બધું શીખવા મળે છે। જો વિદ્યાર્થી મિત્રો, અનિતાનું શાળાનું સ્વપ્ન, તેના વિશે આપણે જોઈએ। આ ચિત્રમાં દેખાય છે આ છોકરી, તે અનિતા છે। એક દિવસ અનિતા કહે છે કે એક દિવસ હું શાળામાં પહોંચી જ ગઈ અને બાળકોની પાછળ ચૂપચાપ બેસી ગઈ। હું તો ખૂબ જ ખુશ થઈ, ઘેર પાછી આવી, પછી માતા પિતાને શાળાની વાત કરી, પણ એમણે તો શાળાએ જવાની ચોખ્ખી ના પાડી દીધી। હું ખૂબ જ રડી। અનિતા એક દિવસ શાળામાં પહોંચી જાય છે અને જે બાળકો ભણવા બેઠા હોય છે તેમની પાછળ ચૂપચાપ જઈને બેસી જાય છે। તે ખૂબ જ ખુશ થાય છે શાળામાં જઈને, ખૂબ જ તેને આનંદ થાય છે અને ઘેર આવે છે ને, પછી તેની માતા પિતાને તે વાત કરે છે શાળામાં જે કર્યું તે બધી। પણ એના માતા પિતા હોય છે તેને શાળામાં જવાની ના પાડે છે કે તારે શાળાએ જવાનું નથી। તો અનિતા ખૂબ જ રડે છે, તે ખૂબ જ દુઃખી થાય છે। તો આ વાત અનિતાના માતા પિતાએ તેની શાળાએ જવાની ના પાડી,
એ વાત તેમના ગામના એક શિક્ષક હોય છે તેમને ખબર પડે છે. તો તે શિક્ષક અનિતાના માતા પિતાને સમજાવે છે. તેમણે કહ્યું કે ધોરણ 8 સુધી ભણવામાં તમારે કાણી પાઈ પણ ખર્ચવાની નથી. તે શિક્ષક અનિતાના માતા પિતાને કહે છે કે તમે 1 થી 8 સુધી અનિતાને ભણાવશો તો તમારે એક પૈસો પણ ખર્ચવાનો નથી, તેને મફત શિક્ષણ મળશે. ભણવું એ દરેક બાળકનો અધિકાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા સરકારનો એક કાયદો છે કે 1 થી 8 સુધી દરેક બાળકને 1 થી 8 સુધી દરેક ભણવું એ દરેક બાળકનો અધિકાર છે. તેમને 1 થી 8 સુધી મફત શિક્ષણ આપવામાં આવે તેવો આપણા સરકારે કાયદો બનાવ્યો છે. તો તેના માતા પિતા પછી માની જાય છે અને મારું શાળાએ જવાનું શરૂ થયું. અનિતા કહે છે કે મારું શાળાનું જવાનું શરૂ થઈ જાય છે. એક હું કંઈ હોશિયાર છોકરી ન હતી, પણ હંમેશા કંઈ ને કંઈ પૂછતી રહેતી હતી. અનિતા કોઈ હોશિયાર નહોતી એટલી બધી, પરંતુ તેને નવું નવું જાણવાની બહુ ઈચ્છા થઈ, એને નવું નવું જાણવાનો બહુ શોખ હતો. તેથી તેના સ્કૂલના ટીચરને, તેની શાળાના ટીચરને, શિક્ષકને કંઈક ને કંઈક હંમેશા પૂછતી જ રહેતી. અહીંયા નીચે એક કોઠો આપ્યો છે વિદ્યાર્થી મિત્રો, તમે એનામાં તમારે તમે આખા વર્ષમાં શાળા માટેની વસ્તુઓ પાછળ કેટલો ખર્ચ કરો છો એ તમારે લખવાનું છે. તો આ કોઠામાં તમને જે જે વિગતો આપી છે એ તમારા મમ્મી પપ્પાને પૂછીને, તમારા માતા પિતાને પૂછીને તમારે અહીંયા લખવાની છે. તો શાળાએ જવા આવવા માટેનો તમારો ખર્ચો કેટલો છે, નોટબુક્સમાં કેટલો ખર્ચ થાય છે, પેન પેન્સિલનો, ગણવેશ માટે, દફતર માટે, લંચ બોક્સ માટે, બૂટ ચપ્પલ માટે અને અન્ય વસ્તુઓ અને અન્ય બીજો ખર્ચ કેટલો થાય છે તે ખર્ચ તમારે અહીંયા લખી અને તેનો કુલ સરવાળો અહીંયા લખવાનો છે. આ વર્ષે તમે તમારા પુસ્તકો માટે કેટલો ખર્ચ કર્યો? તમારા પુસ્તકો માટે તમારે જેટલો ખર્ચ થયો હોય આ વર્ષનો તે તમારે અહીંયા લખવાનું છે. તમારા માતા પિતા પાસેથી જાણીએ, તમને ગમતા ગણવેશનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો અને રંગ પૂરો. તમને કોઈ પણ ગણવેશનું ચિત્ર ગમતું હોય તે તમારે તમારી નોટબુકમાં દોરવાનું છે અને પછી તેમાં રંગ પૂરવાનો છે. હવે અનિતાનું ભણવાનું ચાલુ થાય છે. જુઓ તો અનિતા કયા ધોરણમાં ભણે છે? 5મા ધોરણમાં. અનિતા 5મા ધોરણમાં પાસ થઈ ગઈ છે. અનિતા કહે છે કે મને ખબર જ ન હતી, એને ખબર જ હતી કે હવે ભણવાનો ખર્ચ વધશે. માતા પિતા ભણાવવા તૈયાર ન હતા, પણ મારે તો ભણવું હતું. મેં બીજા નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. થોડાક રૂપિયા મળવા લાગ્યા અને મારું ભણવાનું પણ ચાલુ રહ્યું. અનિતાને ખબર હતી કે હું 5મું ધોરણ ભણી રહી, હવે મારું ભણવાનો ખર્ચ વધશે. તો તેના માતા પિતા તેને ભણવા માટે, ખર્ચ વધવાને કારણે તેના માતા પિતા ભણાવવા માટે તૈયાર નહોતા કે હવે તારે ભણવું નથી. તો અનિતા શું કરે છે? તેનાથી જે નાના નાના બાળકો હોય છે તેમને ભણાવે છે. જો આ ચિત્ર દેખાય છે ને, આ અનિતા છે. આ બધા નાના બાળકોને તે ભણાવે છે અને તેમાંથી જે તેને પૈસા મળે છે તેમાંથી તેનું ભણવાનો ખર્ચ તે કાઢતી હતી. તો હવે ચાલો વાત કરીએ. દરેક બાળકનો ભણવાનો હક છે. ધોરણ 8 સુધી તો મફત ભણાય. તો આ અંગે તમે શું જાણો છો એ કહો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે આપણા બંધારણની 45(1) તે કલમ મુજબ આપણા દેશના તમામ બાળકોને 1 થી 8 સુધી મફત શિક્ષણ અને મફત અને ફરજિયાત શિક્ષણ તે મેળવવાનો હક છે. RTE 2009ના મુદ્દા નંબર 29 મુજબ, RTE 2009ની સાલમાં RTE તે કાયદો બન્યો, તેના મુદ્દા નંબર 29 મુજબ 1 થી 8ના તમામ બાળકોને ભણવાનો અધિકાર છે. આમ આપણા બંધારણ મુજબ કોઈપણ બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે, કોઈપણ બાળક પ્રાથમિક શિક્ષણ બાકી ન રહે તે માટે આવી વ્યવસ્થા સરકારે કરી છે.
तो दरेक बाळके 1 થી 8 સુધી તો અભ્યાસ કરવો જ જોઈએ। ધીમે ધીમે મેં અન્ય લોકોને પણ છોકરીઓને શાળાએ મોકલવાની વાત કરી। અનિતા છે તે ધીરે ધીરે બીજી બધી છોકરીઓના માતા પિતા સાથે પણ વાત કરે છે કે તમે તમારી છોકરીઓને પણ શાળાએ મોકલો। તો મારા માતા પિતા પણ મને મારા કામમાં મદદ કરવા લાગ્યા। અનિતાના માતા પિતા પણ હવે તો અનિતાના કામમાં મદદ કરે છે। મારી માતા ઘરના બધા કામ કરી લેતી જેથી મને ભણવામાં વધુ સમય મળી શકે। અનિતાની માતા હોય છે તે ઘરના બધા કામ કરી લેતી, અનિતાને ઘરનું કોઈ જ કામ કરવા ન દેતી, જેથી કરીને અનિતાને પણ ભણવા માટે, તેને વાંચવા માટે, લખવા માટે સમય મળી રહે। જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને આ ચિત્ર દેખાય છે ને, આવી રીતે અનિતાની માં તેમના ઘરના બધા જ કામ કરી લેતી અને અનિતાને ભણવા, વાંચવા અને લખવા માટે પૂરતો સમય મળી રહે તે માટે અનિતાને ઘરનું કોઈ જ પણ કામ કરવા દેતી નહીં। આ ચિત્ર દ્વારા પણ તમે જોઈ શકો છો। મધમાખી ઉછેરના, તો અમારા વિસ્તારમાં અનિતા કહે છે કે અમારા વિસ્તારમાં લીચીના વૃક્ષો ઘણા, આ વૃક્ષના ફૂલો મધમાખીઓને ખૂબ ગમે એટલે ઘણા લોકો મધમાખી ઉછેરવાનું કામ કરે। તો અનિતા જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાં લીચીના વૃક્ષો ઘણા બધા ઉગ્યા છે। લીચીના વૃક્ષો પર ફૂલ અને ફળ બંને આવતું હોય છે। લીચીના વૃક્ષના જે ફૂલો હોય છે તે રસ ભરેલા હોય છે, તેથી તે મધમાખીઓને રસ ભેગો કરવા માટે ખૂબ જ મદદ કરે છે, તે મધમાખીઓને ખૂબ જ ગમે છે। તેથી લીચીના વૃક્ષોની નજીક મધમાખી ઉછેરવાનું કામ વધારે અનુકૂળ આવે છે। તો વળી સરકાર એ તાલીમ માટે તાલીમ પણ આપે છે, સરકાર તે મધમાખી ઉછેરવા કરવા માટેનું તાલીમ પણ આપે છે। હું એ તાલીમમાં જોડાઈ, તેમાં હું એક જ છોકરી હતી। ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનામાં મધમાખીઓ ઈંડા આપે, એ સમય એમના ઉછેર માટે ઘણો સારો। તો મધમાખીઓ જ્યારે અનિતા પણ એ તાલીમમાં જોડાય છે, સરકાર તાલીમ આપે છે તેમાં અનિતા જોડાય છે। એ તાલીમમાં અનિતા એકલી જ છોકરી હતી। ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનો જે હોય છે તેમાં મધમાખીઓ ઈંડા મૂકે છે, તેથી તે સમયગાળો જે હોય છે તે મધમાખીના ઉછેર કરવા માટે વધારે સારો હોય છે, વધારે ફાયદાકારક હોય છે। અમે કોઈ જીવજંતુને ફૂલની નજીક જોયા છે, તેમના નામ શોધો અને લખો। તો હા, આપણે બધાએ જોયા છે। કયા કયા જીવજંતુને આપણે જોયા છે? તો મધમાખી, પતંગિયા અને ભમરાઓ, જે ફૂલની નજીક જોવા મળે છે। તેઓ કેમ ફૂલની નજીક આવે છે શોધો? તો તેઓ ફૂલોનો રસ ચૂસવા માટે ફૂલની નજીક આવે છે। મધમાખી જ્યારે ઉડે છે ત્યારે એક પ્રકારનો અવાજ આવે છે, તમે તે અવાજની નકલ કરી શકો? તો આપણે બધાએ મધમાખીનો અવાજ સાંભળેલો છે, કરી શકીએ આપણે તેની નકલ? કેવો અવાજ આવે છે? હું અને મ એ બંને ભેગા કરીને બોલતા હોય તેવો અવાજ આવે છે, એવો અવાજ આવે છે, જેવો આપણે નાકમાંથી હું અને મ ભેગા કરીને એવો અવાજ આપણે નાકમાંથી અવાજ કાઢી શકીએ છીએ। આવી રીતે ભમરા, પતંગિયા અને મધમાખી ફૂલ ઉપર ફૂલમાંથી રસ ચૂસે છે અને તેમાંથી મધ બનાવે છે। આ ચિત્રમાં જોયું ને તમે એવી રીતે અહીંયા જે મધમાખીના જે ચિત્રો આપ્યા છે તે ચિત્રો તમારે તમારી નોટબુકમાં દોરવાના છે અને તેમાં રંગ પૂરવાના છે। મધમાખી ઉછેરનાર તરીકે કોણ હશે વિદ્યાર્થી મિત્રો? મધમાખી ઉછેરનાર તરીકે અનિતા। અનિતા કહે છે કે મેં મારી મધમાખી ઉછેરની તાલીમ પૂરી કરી, તેની મધમાખી જે ઉછેરવામાં જે તાલીમમાં તે ગઈ હતી તે પૂરી થઈ જાય છે, પણ કામ શરૂ કરવા માટે મધમાખીઓનો ઉછેર કરવા માટે તેને પૈસાની જરૂર પડે, તો તેને ભણાવવાનું ચાલુ રાખ્યું, તે નાના નાના બાળકોને તે ભણાવતી હતી તે ચાલુ રાખે છે અને 5,000 રૂપિયા તે ભેગા કરે, તેને ભેગા કરે 5,000 રૂપિયા। તે પૈસામાંથી મેં મધમાખીઓ માટે 2 પેટીઓ
ખરીદી તેને કેટલી પેટીઓ ખરીદી? 5,000 રૂપિયા ભેગા કર્યા, તેમાંથી 2 પેટીઓ. એક પેટીની કિંમત 2,000 રૂપિયા હતી. બાકીના પૈસામાંથી મેં મધમાખીઓ માટે ચાસણી બનાવવા ખાંડ ખરીદી અને મધપૂડાને ચોખ્ખું રાખવાની દવા ખરીદી. તો વિદ્યાર્થી મિત્રો, અનિતા કેટલી પેટીઓ ખરીદે છે? 2 પેટીઓ. 2 પેટીઓની એક પેટીની કિંમત કેટલી છે? 2,000 રૂપિયા. 2 પેટીની કિંમત કેટલી થઈ? 4,000 રૂપિયા. તેને કેટલા પૈસા ભેગા કર્યા હતા? 5,000 રૂપિયા. તો 4,000 તેને 4,000ની તે 2 પેટીઓ લાવી તો 1,000 વધ્યા ને. 1,000 રૂપિયામાંથી તે ચાસણી બનાવવા માટે મધમાખીઓની ખાંડ ખરીદે છે અને મધપૂડાને ચોખ્ખો રાખવા માટેની દવા ખરીદે છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અનિતાએ આવી 2 પેટીઓ ખરીદી છે. આ કોણ છે? અનિતા. અને પછી તેનો મધમાખી ઉછેર કરવાનું શરૂ કરે છે. સપ્ટેમ્બર મહિનો ચાલતો હતો. ડિસેમ્બર સુધીમાં મારી પાસે ઘણી બધી માખીઓ હતી. કયો મહિનો ચાલતો હતો વિદ્યાર્થી મિત્રો? સપ્ટેમ્બર મહિનો. ડિસેમ્બર સુધી, ડિસેમ્બર મહિનો આવ્યો ત્યાં સુધી તો અનિતા પાસે ઘણી બધી માખીઓ ભેગી થઈ ગઈ. હજી મારે 2 પેટીઓ વધારે ખરીદવી પડે તેમ હતું. તેના 2 પેટીઓ પણ તેને હવે ઓછી પડે છે. તેને વધુ 2 પેટીઓ ખરીદી તો તેને વધુ મધમાખીઓ ભેગી કરી શકે તેવું હતું. તો અનિતાને 2 પેટીઓ વધારે ખરીદવાની જરૂર પડે છે. હું હજી પણ મધમાખી ઉછેર વિશે શોખ શીખતી હતી. ઘણી વખત માખીઓ મને ડંખ મારતી અને મારા હાથ પર મારો હાથ તથા ચહેરો સૂજી જતા ખૂબ જ પીડા થતી. આ કામ મેં પોતે જ પસંદ કર્યું હતું એટલે કોઈને કહેવાય તો નહીં. અનિતા જ્યારે આવો મધમાખીનો ઉછેર કરતી હતી, જ્યારે શીખતી હતી, ત્યારે તેને મધમાખીઓ ઘણી વખત ડંખ પર મારતી હતી. ડંખ, આપણે મધમાખી આપણને ડંખ મારે તો શું થાય? આપણો હાથ જ્યાં તે કરડી હોય, જ્યાં ડંખ મારે હોય તે સૂજી જાય. તો તેનો હાથ અને ચહેરો ઘણી વખત સૂજી જતા પણ હતા. તેને ખૂબ જ દુઃખ પીડા થતી હતી. પરંતુ તે કોઈને કહી શકે તો નહીં જ ને, કેમ કે આ કામ તો તેને પોતે જ પસંદ કર્યું હતું એટલે તે કોઈને કહેતી નહીં. હવે શોધી કાઢો, મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? મધમાખી ડંખ મારે ત્યારે સૌ પ્રથમ લોકો જ્યાં ડંખ મારે હોય તે ડંખનો કાંટો જે હોય છે તે કાઢી લે છે. અને પછી તે ડંખ, જે ડંખ જ્યાં મારે હોય છે તે જગ્યા ઉપર ભીની ચીકણી માટી હોય છે તેને ભીની કરીને લગાવે છે. કેટલાક લોકો ડંખવાળા ભાગ ઉપર લોખંડનો કાંટ પણ ઘસે છે. તો કેટલાક લોકો ખાવાના છોડા પણ લગાવે છે જેથી મધમાખીનો સોજો જલ્દી ઉતરી જાય ને પીડા પણ ન થાય. તમારી નોટબુકમાં તમારી મધમાખીનું ચિત્ર દોરવાનું છે અને તેમાં રંગ પૂરીને તેનું નામ આપવાનું છે. લીચીના વૃક્ષને ફેબ્રુઆરીમાં ફૂલો આવે છે. મેં મારી બધી પેટીઓ લીચીના વાડા પાસે મૂકી. દરેક પેટીમાંથી મને 12 કિલોગ્રામ મધ મળતું. આ મધ હું બજારમાં વેચતી. મધમાખીના ઉછેરમાં આ મારી પહેલી કમાણી થઈ. હવે તો મારી પાસે 20 પેટીઓ છે. લીચીના વૃક્ષમાં ફેબ્રુઆરીમાં, કયા મહિનામાં ફૂલો આવે છે? ફેબ્રુઆરી મહિનામાં. તો તેને તેની પેટીઓ ક્યાં મૂકી? લીચીનો જે લીચીના વૃક્ષનો જે વાડો હતો ત્યાં તેની બધી પેટીઓ તે મૂકે છે. તે પેટીમાંથી તેને એક પેટીમાંથી કેટલું મધ મળે તેને? 12 કિલોગ્રામ. તેના પાસે કેટલી પેટીઓ હતી? 2 પેટીઓ. આ મધ તે બજારમાં વેચતી અને પછી તેના જે પૈસા આવતા તે તેની પહેલી કમાણી થાય છે. અને પછી તે કેટલી પેટીઓ ભેગી કરે છે? 20 પેટીઓ. અને તેની 20 પેટીઓની કુલ કિંમત કેટલી હશે? વિદ્યાર્થી મિત્રો, એક પેટીની કિંમત 2,000 છે તો અનિતાની પાસે કેટલી પેટીઓ છે? 20 પેટીઓ. તો 2,000 × 20 કરીએ તો કેટલું થાય? 40,000. તો અનિતાની પાસે 40,000 પેટીઓ છે. એક પેટીની કિંમત 2,000.
तो 2000 गुण्या 20 करिए तो कितना जवाब आवे। चालीस हज़ार। तो कितनी 20 पेटियों की किंमत कितनी आपी पड़ी हसे अनिता ने? 40,000। हूँ दररोज साइकल लई कॉलेज जाऊँ छू। अनिता कॉलेज केवी रीते जाए छे? साइकल लईने। मारी कॉलेज 5 किलोमीटर दूर शहर में छे। अनितानी कॉलेज तेना गामथी दूर छे, तेना ए गामडामां रहे छे। एनी कॉलेज शहर में छे, 5 किलोमीटर दूर छे, तो ते साइकल लईने जाए छे। હવે તમે પણ અનિતા વિશે ઘણું બધું જાણો છો, તો આપણે હવે અનિતા વિશે ઘણું બધું જાણી લીધું છે। અનિતાને નજીકના ગામમાં બધા ઓળખવા લાગ્યા છે। તે દરેક ગામની સભામાં જાય છે અને દરેકને ભણતરના મહત્ત્વની વાતો કરે છે। ઘણી વખત લોકો તેની મજાક પણ કરે છે, પરંતુ અનિતાને ખબર છે કે તેણે શું કરવાનું છે। તો અનિતા જે શહેર અનિતા શહેરમાં ભણવા માટે જાય છે, તેનાથી નાના બાળકોને ભણાવે છે, મધપુડાનો ઉછેર કરીને મધ ભેગું કરે છે, જાતે તે રોજગારી મેળવે છે, જાતે કમાય છે, તેથી તેને બીજા બધા ગામના લોકો પણ ઓળખવા લાગ્યા છે। તો અનિતા તેના ગામની સભામાં તો બધાને સમજણ આપે જ છે, પરંતુ બીજા ગામની સભામાં પણ જાય છે અને દરેકને ભણતરના મહત્ત્વની વાત કરે છે કે ભણવું જરૂરી છે, ભણવું એ દરેક બાળકનો અધિકાર છે, ભણવાથી રોજગારી મેળવવાની આપણને સમજણ પડે છે, આપણે જાતે રોજગારી કઈ રીતે મેળવી શકીએ છીએ તે બધી લોકોને સમજણ પાડે છે। ઘણી વખત લોકો અનિતાની મજાક પણ ઉડાવતા હોય છે, તેની મજાક પણ કરે છે। તો અનિતાને તો ખબર જ છે કે ભલે લોકો મારી મજાક કરતા, પણ મારે શું કરવાનું છે, તેનું કાર્ય તો ચાલુ જ રાખે છે। તો જો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર તમને દેખાય છે ને, આમાં અનિતા છે અને આ બધા ગામના લોકો છે। આવી રીતે અનિતા એક ગામથી બીજા ગામ, જ્યાં સભા ઘણી બધી સભાઓમાં જાય છે અને લોકોને ભણતરના અને રોજગારીના એવી સમજણ આપે છે। અનિતા મધની મોટી વેપારી બનવા માગે છે, જેથી તે લોકોને મધની પૂરતી કિંમત અપાવી શકે। અનિતાને મોટો વેપારી બનવાની ઈચ્છા છે, કેમ કે તે લોકોને મધની પૂરતી કિંમત અપાવે છે। મધની જેમ જે લોકોને મધ ઉછેરે છે, મધ ભેગું કરે છે, તેમને જે કિંમત મળવી જોઈએ તે અપાવી શકે, તેના માટે અનિતા મોટી વેપારી બનવાની તેની ઈચ્છા છે। શોધી કાઢો, અનિતા અને ગામના બીજા લોકોને 1 કિલોગ્રામ મધના 35 રૂપિયા મળે છે, તમારા શહેરમાં 1 કિલોગ્રામ મધનો શું ભાવ છે? તો અનિતાના ગામમાં 1 કિલોગ્રામ મધનો 35 રૂપિયા ભાવ છે, 35 રૂપિયા મળે છે। તો આપણા શહેરમાં તો 1 કિલોગ્રામ મધનો ભાવ 180 થી 200 રૂપિયા સુધીનો છે। તમારા ઘરમાં મધનો ઉપયોગ થાય છે? શાના માટે થાય છે? તો હા, આપણા બધાના ઘરમાં મધનો ઉપયોગ તો થતો જ હશે। આપણા ઘરમાં કોઈને ઉધરસ આવી હોય, ઉધરસ થઈ હોય, તો ત્યારે આપણે મધ અને હળદરનું મિશ્રણ કરીને દવા માટે ઉપયોગ કરીએ છીએ, તેનાથી ઉધરસમાં રાહત મળે છે। ઘરમાં પૂજન હોય, ગમે કોઈ મંદિરમાં પૂજન હોય, તો તે પૂજનમાં પણ પંચામૃત બનાવવા માટે મધનો ઉપયોગ થાય છે। સૌંદર્ય પ્રસાધન તરીકે આપણે જે ઘરેલું ઉપયોગ સૌંદર્ય માટે જે ઘરેલું ઉપયોગ કરીએ છીએ, ઘરેલું દવાઓ બનાવતા હોઈએ છીએ, તેમાં સૌંદર્ય પ્રસાધન તરીકે પણ મધનો ઉપયોગ થાય છે। ચરબી ઘટાડવા માટે મધ અને લીંબુને ગરમ પાણીમાં મિક્સ કરી અને આપણે જો વિદ્યાર્થી મિત્રો, આ મધપુડાનું ચિત્ર છે। કામદાર મધમાખીઓ જે હોય છે તે ફૂલોમાંથી રસ એકઠો કરીને મધપુડામાં ભેગો કરે છે, મધપુડામાં મધ બને છે, એ રસનું મધપુડામાં મધ બને છે। આવા મધપુડામાં મધમાખીઓ જૂથમાં રહેતી હોય છે, તમે આવો મધપુડો ક્યાંક ને ક્યાંક તો જોયો જ હશે।
તેઓ ફૂલોની આજુબાજુ ઉડે છે. કામદાર જે મધમાખીઓ હોય છે તે ફૂલોની આજુબાજુ ઉડે છે. તેઓ મધ બનાવવા માટે ફૂલોમાંથી રસ એકઠો કરે છે. કેમ ફૂલોની આજુબાજુ ઉડે છે? કેમ કે તેઓ ફૂલોમાંથી રસ ભેગો કરીને તેમાંથી મધ બનાવે છે. જ્યારે કોઈ એક માખી રસવાળું ફૂલ શોધી લે છે ત્યારે બીજી માખીઓ જે હોય છે તેમને જણાવવા માટે તે ખાસ પ્રકારનું નૃત્ય કરે છે. કોઈ માખીને રસવાળું ફૂલ મળી જાય છે ત્યારે તે માખી બીજી માખીઓને જણાવવા માટે કે મને રસવાળું ફૂલ મળી ગયું છે તે માટે તે નૃત્ય દ્વારા ઇશારો કરીને તે બધાને બોલાવે છે. તે એક ખાસ પ્રકારનું એવું નૃત્ય કરે છે. કામદાર માખીઓ મધપૂડા માટે મહત્ત્વની છે. કામદાર માખીઓ વગર મધપૂડા કે રસનો સંગ્રહ શક્ય નથી. મધપૂડામાંથી બધી મધમાખીઓ ભૂખ્યા પેટે જાય છે. જ્યારે ફૂલોમાંથી રસ ભેગો કરવા માટે જ્યારે મધમાખીઓ નીકળે છે ફૂલોની રસવાળા ફૂલોની શોધમાં ત્યારે બધી માખીઓ જે હોય છે મધમાખીઓ તે ભૂખ્યા પેટે જાય છે અને પછી બધો રસ ભેગો કરીને તે મધપૂડામાં લાવીને એકઠો કરે છે. તો મધમાખીઓની જેમ બીજા કયા જીવજંતુઓ છે જે જૂથમાં રહેવાનું પસંદ કરે છે? તો મધમાખીઓ સિવાય કીડીઓ, ભમરી, મકોડા અને ઉધઈ વગેરે જેવા જીવજંતુઓ જે છે તે જૂથમાં રહેવાનું પસંદ કરે છે. કીડીઓ મધમાખીઓની જેમ સાથે રહે છે અને કામ કરે છે. કીડીઓ પણ મધમાખીઓની જેમ જ જૂથમાં જ રહે છે. તમે બધાએ જોયેલી હશે કીડીઓ જૂથમાં રહે છે અને સાથે જ કામ કરે છે. એમાં પણ એક રાણી કીડી હોય છે. જેમ મધમાખીના મધપૂડામાં રાણી મધમાખી હોય છે તેમ કીડીઓમાં, ભમરીઓમાં, ઉધઈમાં એ બધામાં પણ રાણી કીડી, રાણી ભમરીઓનું જે જૂથ હોય છે તેમાં રાણી ભમરી, તેવી રીતે કીડીઓમાં રાણી કીડી જે હોય છે તે ઈંડા મૂકે છે. કીડીઓમાં અમુક થોડી કીડીઓ સિપાઈ કીડીઓ હોય છે જે દરની રક્ષા કરવા માટે, દેખભાળ કરવા માટે ઊભી રહે છે રક્ષક કીડી તરીકે. બીજી બધી કીડીઓ જે હોય છે તે કામદાર કીડીઓ હોય છે. તે હંમેશા ખાવાનું શોધવામાં અને તેને દર સુધી પહોંચાડવામાં વ્યસ્ત હોય છે. બીજી બધી જે કીડીઓ હોય છે તે હંમેશા ખાવાનું શોધે છે અને જે ખાવાનું મળી જાય તે પછી દર સુધી પહોંચાડે છે. તે તેમનું હંમેશા માટેનું કાર્ય હોય છે કામદાર કીડીઓ. ઉધઈ અને ભમરી પણ આ જ રીતે રહે છે. ઉધઈ અને ભમરી પણ મધમાખી અને કીડીઓની જેમ એમાં પણ કામદાર જે હોય છે તે ખોરાક શોધીને તેમના દર સુધી લાવે છે. તમે જોયું છે કીડીઓ ક્યાં રહે છે? તમે જોયું છે કે કીડીઓ ક્યાં રહે છે? તો હા, આપણે બધાએ જોયું છે કીડીઓ મેદાનમાં, વૃક્ષોના થડમાં, ઘરમાં ભીંતોના પોલાણમાં દર બનાવીને તેમાં રહે છે. ખાવાની કઈ કઈ ચીજવસ્તુઓ પાસે કીડીઓ ભેગી થઈ જાય છે? તો ખાવાની ગોળ, ખાંડ, અનાજના દાણા, તેલીબિયા, રોટલીઓ, મીઠાઈ, મરેલા જીવજંતુઓ વગેરે જેવી જે ચીજવસ્તુઓ હોય છે તેની પાસે કીડીઓ ભેગી થઈ જાય છે. કીડીઓની હાર જુઓ ને તેનો રંગ કયો છે તે બતાવો. કીડીઓની હાર આપણે બધાએ જોયેલી છે. તેમાં કયા કયા રંગની કીડીઓ હોય છે? તો તે કાળા અને ઘેરા ભૂરા રંગની હોય છે. વધારે કીડીઓ કાળા અને ઘેરા ભૂરા રંગની જોવા મળે છે. કેટલીક કીડીઓ તેમાંથી લાલ રંગની પણ જોવા મળે છે. તમને ક્યારે કીડી કરડી છે? કેવી કીડી હતી તે? કાળી કે લાલ? મોટી કે નાની? તો હા, આપણે બધાને કોઈક ને કોઈક વાર કીડી કરડી હશે. તો અમે એની હું મારી વાત કરું તો મેં જ્યારે અમે એકવાર ઝાડના થડની બાજુમાં બેઠા હતા ત્યાં મને કીડી કરડી હતી. તે મોટી અને કાળા રંગની હતી. વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ વાર કીડી કરડી હોય તો તમારે તે અહીંયા લખવાનું છે.
કઈ જગ્યાએ કરડી હતી તે લખવાનું છે અને તે કીડી કેવી હતી તે લખવાનું છે. હવે એક પ્રવૃત્તિ કરવાની છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે મગફળી ખાઓ છો તેના ફોતરા કદાચ તમે ફેંકી દો છો, તો તેના ફોતરાઓ જે હોય છે મગફળીના તેનો તમારે ઉપયોગ કરવાનો છે. તે ફોતરાઓને ભેગા કરીને થોડા જીવજંતુ બનાવવાનો પ્રયત્ન કરો અને તેમાં રંગ પૂરવાનું ભૂલતા નહીં, તેમાં રંગ કરવાનું ભૂલતા તમારે ભૂલવાનું નથી. જો મેં બનાવ્યું છે મગફળીનું આવો આકાર કરવાનો પહેલાં મગફળીના ફોતરા ઉપરથી, પછી તેના ઉપરથી જીવજંતુ બનાવવાનો પ્રયત્ન કરવાનો. તમારે પણ આવી રીતે જીવજંતુ બનાવવાના છે અને તેમાં તમારે રંગ પૂરવાના છે.